હેલો ફ્રેન્ડ્સ, ગુજરાતી રસોડુમાં તમારું સ્વાગત છે અને હું છું પલક। આજે આપણા રસોડે એક સરસ મજાની મીઠાઈ બનવાની છે જેનું નામ જ બહુ સરસ છે, જેનું નામ છે ચંદ્રકળા, જે આપણને શીખવાડવાના છે મેઘા દેસાઈ। આવો એમને બોલાવી લઈએ। કેમ છો મેઘા? બસ મજામાં, તમે કેમ છો? એકદમ મજામાં। ગુજરાતી રસોડુમાં તમારું સ્વાગત છે। થેન્ક યુ। તો આજે સરસ મજાની મીઠાઈ બનવાની છે। હા, એનું નામ જ બહુ સરસ છે, જેવું મેં પહેલાં કીધું એમ, ચંદ્રકળા। તો એના માટે કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈશે? એના માટે આપણને જોઈશે મેંદો જોઈશે, ખાંડ જોઈશે, ઘી જોઈશે, ઇલાયચીનો પાવડર જોઈશે, કેસર જોઈશે, ચોખાનો લોટ જોઈશે, દૂધ જોઈશે, પાણી જોઈશે અને તળવા માટે ઘી જોઈશે। ઓકે, તો સરસ મજાની મીઠાઈ બનવાની છે જેના આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લીધા। હવે મેઘા, બનાવવાની શરૂઆત કરીએ? હા, તો સૌથી પહેલાં આપણે શું કરવાનું છે? સૌથી પહેલાં આપણે મેંદાની કણક તૈયાર કરીશું। ઓકે, સૌથી પહેલાં આપણે હાફ બાઉલ મેંદો લીધો છે, એ લઈશું। એના પછી આપણે 3 થી 4 ચમચી ઘી લીધું છે, એનામાં એડ કરીશું। ઘી એટલું લેવાનું છે કે આપણે જેવી રીતના મુઠ્ઠી વળે ને એટલું મોણ લેવાનું છે। ઓકે, જો ઘી વધારે બી ના પડવું જોઈએ અને ઓછું પણ ના પડવું જોઈએ। ઓકે, ઘીને આપણે બરાબર આનામાં મિક્સ કરી લઈશું। મોણ બરાબર મિક્સ થઈ ગયું છે। હવે આપણે એની કણક, એના માટે આપણે દૂધ લીધું છે। દૂધને બહુ ગરમ કરી લેવાનું છે, પણ બહુ ગરમ પણ નહીં ને બહુ ઠંડુ નહીં, મીડિયમ ક્વોન્ટિટીમાં કરવાનું છે। હા, નવશેકું કરવાનું છે। હવે આપણે એનામાં ધીમે ધીમે દૂધ ઉમેરતા ઉમેરતા એની કણક તૈયાર કરીશું। આ લોટ બહુ ઢીલો પણ ના થઈ જવો જોઈએ અને બહુ કઠણ પણ ના રહેવો જોઈએ, મીડિયમ ક્વોન્ટિટીમાં બાંધવાનું છે આપણે। કણક તૈયાર થઈ જાય પછી આપણે એના 7 લુવા કરવાના છે અને 7 રોટલી બનાવવાની છે। ઓકે, આપણે એને 1 થી 2 મિનિટ રેસ્ટ આપીશું અને પછી આપણે આગળની પ્રોસેસ કરીશું। ઓકે, તો આપણી કણક તૈયાર થઈ ચૂકી હશે। હવે આપણે એના 7 લુવા કરીશું। મોટા મોટા 7 લુવા કરવાના છે। બહુ મોટા પણ નહીં ને બહુ નાના પણ નહીં, આપણે મીડિયમ ક્વોન્ટિટીમાં લુવા કરીશું। આપણે જેવી રીતના રોટલી બનાવી છે એવી રીતના આપણે રોટલી તૈયાર કરીશું। થોડી પતલી રાખવાની છે, બહુ પતલી પણ નહીં અને બહુ જાડી પણ નહીં। તો આપણી 7 રોટલી વણાઈ ચૂકી છે। હવે આપણે આગળની પ્રોસેસ ચાલુ કરીએ। હવે આપણે એનો સાટો વાળવાનો છે। એના માટે આપણે ચોખાનો લોટ લીધો છે 2 થી 3 ચમચી જેટલો, એનામાં આપણે ઘી મિક્સ કરીશું। એટલે પોરિંગ કન્સિસ્ટન્સી થાય એટલું આપણે ઘી અંદર એડ કરવાનું છે। આપણી આ પેસ્ટ તૈયાર છે। હવે આપણે આ જે રોટલી બનાવી છે એના પર આપણે અપ્લાય કરીશું। આપણે ચોખાના લોટના બદલે આરા લોટ છે, મેંદો છે, એ પણ લઈ શકીએ છીએ, પણ ચોખાનો લોટ એટલા માટે લેવાનો કે આપણે જ્યારે પૂરીને તળીશું ને ત્યારે એના પડ બહુ સરસ રીતના છૂટા પડશે। હવે આપણે આના પર બીજી રોટલી મૂકીશું। તો આ ચંદ્રકળા છે એ કોઈ ખાસ ઓકેઝન પર બનતી હોય છે, જેવી રીતે દિવાળી છે કેવી રીતે, કે એમ પણ બનતું હોય છે? ચંદ્રકળા છે આમ મોસ્ટલી દિવાળી છે, કોઈ ઘરમાં ઓકેઝન છે, જન્માષ્ટમી છે, એના આપણે ઠાકોરજીને અવનવાર ઉત્સવ પર ભોગ ધરાવવા માટે આપણે ઠાકોરજીને સામગ્રી સિદ્ધ કરી શકીએ છીએ। આપણે 7 રોટલી પર આવી રીતના લેયર તૈયાર કરી દઈશું।
હવે આ જે છેલ્લી ઉપર રોટલી મૂકી આપણે એના પર લેયર લગાવવાનું નથી. તો આપણું આ રોટલીનું લેયર તૈયાર છે. હવે આપણે છે ને આને કટ કરીશું. ઓકે. બહુ જાડું પણ નહીં અને બહુ પતલું પણ નહીં. ઓકે. આ રીતના આપણે આને કટ કરતા જઈશું. એટલે ઊભી સ્ટ્રીપ્સ કટ કરવાની છે, જે ચોરાફળીની કરતા પણ એનાથી થોડીક પતલી. હા, આ કટ થઈ ગયું છે. હવે આપણે એના રોલ વાળીશું. રોલ વાળતી વખતે એક ખાસ ધ્યાન રાખવાનું છે કે રોલ ઢીલો ના વળે, નહીં તો ચંદ્રકળાના પડ ખુલી જશે તળતી વખતે. એના માટે આને બહુ જ ટાઈટ રોલ વાળવાનો છે. ને અહીંયાથી એકદમ ફિટ કરવાનું છે અને આને આડું અવળું ને એકદમ સીધું રીતના પ્રેસ કરવાનું છે. ઓકે. આ રીતના આપણે બધા તૈયાર કરી લઈશું. આપણા લુવા તૈયાર છે. હવે આપણે એની પૂરી વણી લઈશું. પૂરી વણતી વખતે એક ખાસ ધ્યાન રાખવાનું છે કે વેલણ પાછું નથી ફેરવવાનું આપણે. ઓકે. અને એના જે પડ છૂટા પડવાના છે એ નહીં પડે. એક જ સાઈડ? હા, એક જ દિશામાં વેલણ ચલાવવાનું છે આપણે. આ રીતના આપણે પૂરી તૈયાર કરી લઈશું. આ રીતના આપણે બધી પૂરી વણીને તૈયાર કરી લઈશું. આપણી પૂરી બનાવીને રેડી થઈ ગઈ છે. હવે આપણે ઘી ગરમ થાય ત્યાં સુધી આપણે આની ચાસણીની પ્રોસેસ કરી લઈએ. આપણે 1 કપ ખાંડ લીધી છે. ખાંડ ડૂબે એટલું આપણે પાણી લઈશું. આમાં નોર્મલ ચાસણી કરવાની છે કે કોઈ 1 તાર 2 તારની રીતે? આનામાં જાડી 2 તારથી પણ વધારે થોડીક જાડી ચાસણી કરવાની છે. જ્યારે પૂરી ઉપર ચાસણી લગાય ત્યારે એના પર ખાંડનું થર કેવું બાજી જાય છે એ ટાઈપની આની ચાસણી બનાવવાની છે. જ્યાં સુધી ખાંડ ઓગળશે ત્યાં સુધી આપણે એને હલાવતા રહીશું સતત. આપણી ખાંડ ઓગળી જવાય છે અને આપણું ઘી પણ થઈ ગયું છે. હવે આપણે આ પૂરીને તળી લઈશું. આપણે પૂરી તળતી વખતે એક ધ્યાન રાખવાનું છે કે પૂરી ઉપર આપણે આમ ચમચો ફેરવતા રહીશું, જેના કારણે એના પડ દરેક છૂટા પડી જશે. ઓકે. તમે જોઈ શકો છો. અને આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તળીશું. આ ગોલ્ડન બ્રાઉન થવા આવી છે. હવે આપણે આને કાઢી લઈશું. આવી રીતના ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે આને તળવાની છે. તમે જોવો છો કે ચંદ્રકળા તળ્યા પછી કેવી એના પડ દરેક છૂટા પડી ગયા છે. હવે આપણે આ જ રીતના બીજા તળી લઈશું. એના પછી ચાસણી તૈયાર થાય તો આપણે ચાસણીમાં એને ડીપ કરી લઈશું. આપણી ચાસણી ઓલમોસ્ટ થઈ જવાય છે ને આપણી પૂરી પણ તળાઈ ચૂકી છે. હવે ચાસણીમાં આપણે ઇલાયચી પાવડર એડ કરીશું. આપણે અડધી ચમચી જેટલો ઇલાયચી પાવડર લીધો છે એ એડ કરી દઈશું. અને આ કેસર લીધું છે આપણે, એનાથી ચાસણીનો કલર બહુ સુંદર આવશે. હવે આપણે આ જે ચંદ્રકળા તૈયાર કરી છે એ ચાસણીમાં આપણે ડીપ કરીશું. જોઈ શકો છો તમે આ રીતના. તો તમે જોઈ શકો છો આપણે ચાસણી પીવડાવીને તૈયાર કરી લીધું છે. તમે જોઈ શકો છો આના પડ કેટલા સુંદર રીતના છૂટા પડે છે. હવે આપણે આને સર્વ કરીશું.
ટેસ્ટમાં તો સરસ હશે પણ દેખાવમાં જ બહુ જ સરસ લાગે છે. એ તો છે. હવે આપણે આને ઉપર ગુલાબની પાંદડીથી તો તૈયાર છે આપણી ચંદ્રકળા.